जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। हेलो त्रिमंत्र हेलो नमो वारिहंताणं नमो सीताणं नमो आयर्याणं नमो उवसायाणं नमो लोए सौवसाहूणं ऐसो पंचण मुकारो सौवा पाव पणासनो मंगलाणं च सौवेसिं मंगलतणी आपसे पड़वं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय देवचाको सच्चिदानंद दानंद वधी जाए तो बे वच्चे एक कर देजो तेज मन वच काया वहो उपकारे सदबुद्धि हो जग व्यवहारे पिता ने गुरु ने दिल थी वंदन हो जो प्रातः काड़े हृदयहु पुपसं सादगि संतनि वरतन शुद्ध हो
सर्व प्रकारे क्षणिक अवस्था आयुतरंगो शुभ मंगल हो मात्र विचारे समय निसर्गम बंदिश मधुरी बंधु त्रिकाणे मन वच काया बहु उपकारे मन वच काया बहु उपकारे सौम्य रसोर्वी नी
શુદ્ધ સ્વધારે મનુષ્ય જન્મનું લક્ષ્ય શું હોય બોલજો બધા મનુષ્ય જન્મનું લક્ષ્ય શું હોય સાના માટે જન્મ છે ને શું કરવા આપણે અહીં આવ્યા છે કોને પૂછીશું મનુષ્ય જન્મ સાના માટે છે શું કરવા આયા છે આપણે શું કરી રહ્યા છે અને શું હોવું જોઈએ બધા જોયા જ કરે છે બોલો સંભળાય છે ને બધાને એ નથી બોલતા આપણે કઈ સાંભળવું કે ના સાંભળવું આપણે શાંતિ બેઠા છે હાજરી છે આપણી શું છે લાગે કે આયા છે આ લોકો જમણવાર કરીને સાંભળવા માટે જેને આવડે બોલો ચલો મહાત્મા માંથી પૂછીએ મનુષ્ય જન્મ શાના માટે છે શું હોવું જોઈએ
આત્માની અનુભૂતિ, પછી જોવાનું કે થઈ કે ના થઈ, જોયું કે ના જોયું, પેટમાં ખાવાનું ખાઈએ છીએ તો પેટ ભરાઈ ગયું ખબર પડે છે કે નથી પડતી, એવી રીતે આ ખબર પડે ને. તો કે અનુભૂતિ માટે, અનુભૂતિ આપણે દુકાન ખોલી કોઈ પછી કશું કરવાનું નહીં ને, અંદર શું કરવાનું? આપી દો પેલું માઇક, આપી દો સામે, શું બધું શું કરવું પડે? અજ્ઞાન કયું હતું? શું અજ્ઞાન હતું? હું શરીર છું ને આ બધું મારું છે, અજ્ઞાન હતું. તો કયું પછી? એટલે બધું સમજવું પડે. શું છે, આપણે બધું જ્ઞાન લઈને તો બેસી ગયા, પણ એને સમજવાનું નહીં, બધું વિગતવાર બધું સમજવું પડે. શું કરે? એટલે જે દિવસે જ્ઞાન મળે છે ને, એ દિવસે અજ્ઞાન જતું જ રહે છે, પણ આપણે એને સમજતા નથી. પછી કે આ શું છે ને, આ શું કહેવાય, એને વિગતવાર સમજવું પડે. એટલે એ જ કહું છું ને, ક્યાં કોઈ બોલે? જુઓ ને તમે, એક એક કોઈ બોલતું જ નહીં. સમજવાળા કેવા હોય? રસ્તામાં નીકળ્યા હોય, રસ્તો જોયો ના હોય તો શું કરો? કેટલી વાર પૂછશો? ઘડીએ ઘડીએ પૂછો ને, નહીં કે પેલા બાજુમાં વાઈફ બેઠા ધક્કો મારે, પૂછો ને લા, પૂછો ને, નહીં કે ભાઈ લગનમાં વધારે હાજરી આપવાની તો ઓછી હાજરી અપાશે. એ બધી હાજરી બહુ ગમે પાછી. શું થાય આ લોકોને, એમાં તો પહેલાં જ પહોંચી જાય. સત્સંગમાં જવાનું જવા હશે, હવે આ બધા જાય એટલે જઈએ, અવાજ સંભળાય એટલે જઈએ કે છે. શું થાય? એટલે ભગવાને કહ્યું કે આત્મજ્ઞાન તો બહુ દૂરની વસ્તુ છે, પરંતુ જ્યાં સુધી આત્મજ્ઞાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પોતાના મન વચન કાયાનો ઉપયોગ બીજા માટે, પારકા માટે કરજે. મહાવીર ભગવાને પણ કહ્યું, યોગ ઉપયોગ પરોપકારાય. શું કહ્યું? યોગ ઉપયોગ પરોપકારાય. તો કે મન વચન કાયા તમને જે ભેગા થયા છે એનો ઉપયોગ બીજા માટે કરી નાખો, ઘસી કાઢો, તો પેલી વસ્તુ સામેથી આવશે. પણ આપણે મન વચન કાયા બીજા માટે કેટલા વાપર્યા? આપણા માટે જ વાપરીએ ને, પૈસા હોય તો આપણા માટે જ વાપરીએ ને. પહેલા જ્યારે અમારે દાદા ભગવાન પાસે આવવું હોય ત્યારે અમારી પાસે પૈસા ના હોય, આવા જવાનું ભાડું તો જોઈએ ને, તો અમે એ વખતે કમાતા નહોતા ને ભણતા હતા. તો અમારા જ આપતપુત્રો માટે જે કમાતા હતા એ કે તું દાદાનો લાભ લેજે, પૈસાની ચિંતા નહીં કરવાની. શું કહે? આવું કોઈ કહે છે કે આવી રીતે લાભ લેજો તમે? પૈસાનો બિલકુલ ઘણાને વિચાર થાય કે મારે જવું છે, પણ એટલું બધું ભાડું ના હોય, જવા માટેની સગવડ ના હોય, ને આવું કહ્યું તો નિશ્ચિત થઈ જાય ને. કાલે જ નિમેશાનંદજીએ વાત કરી હતી કે રામેશ્વર જવાનું છે, એ ફરવા નથી જવાનું આપણે, પણ ત્યાં જે કીર્તન ભક્તિના જે સ્પંદનો છે એ લોકોની સુધી જગત કલ્યાણ અર્થે પહોંચશે. ખ્યાલ આવે છે? એટલે કે આવવા માટેની ચિંતા ના કરતા, કે છે પૈસાની ચિંતા ના કરતા, અમે વ્યવસ્થા કરીશું. દાદા ભગવાન પણ પોતાના ખર્ચે બધાને જાત્રા કરાવતા હતા. શું કરાવતા હતા? હવે જ્ઞાનીને જાત્રા કરવાની ના હોય, પરંતુ આપણે પહેલા વૈષ્ણવ ધર્મમાં હોય તો શિવ ધર્મની વિરાધના કરી હોય, શિવમાં હોય તો જૈન ધર્મની વિરાધના કરી હોય, જૈનોમાં હોય તો પછી મુસ્લિમની વિરાધના કરી હોય, મુસ્લિમમાં હોય તો ખ્રિશ્ચિયનની વિરાધના કરી હોય. તો કે આ બધી વિરાધનાઓની માફી મગાવવા માટે અમે તમને લઈ જઈએ. એટલે જેટલો મન વચન કાયાનો ઉપયોગ બીજા માટે કરીશું એટલો આપણને મફતમાં ફાયદો થશે, આપણને પોતાને. ખ્યાલ આવે છે બધાને?
बहु उपकार है। छेल्ला शू कहू साची बंदगी भाव कौन लई लो ने साची बंदगी भाव प्रकाशे परमात्मा खुद आवे द्वारे। शू कहू શું કહ્યું? અલા અહીં ધ્યાન આપો ને, જવા દો ને એમાં. હવે આ બધાનું ખાતું આવું બહુ છે, જ્યાં ના જોવાનું હોય જ્યાં ત્યાં જ ધ્યાન વધારે જાય છે. તકલીફ આ છે. આપણે સ્કૂલોમાં બધું આવું જ કર્યું છે, એટલે ઘેર જે બધું ભણવું પડે છે, એટલે કે ત્યાં જ આવડી જાય. જ્યાં હોય ત્યાં આપણે હાજર જ નથી હોતા, ઘેર હાજર થઈ જઈએ છીએ. ને ભાઈ ત્યાં શું કહેલું, બહુ સરસ સત્સંગ નીકળ્યો, પણ શું નીકળ્યો હતો ખબર જ ના હોય, ખાલી બહુ સરસ નીકળ્યો હતો, એક વાક્ય યાદ ના હોય. એટલે તમે કહો છો ને અજ્ઞાન જવું જોઈએ, તો કે અજ્ઞાન શું હશે? એટલે બોલજો બધા બહેનો, માથું કહેલું છે ને અજ્ઞાન બધાનું, શું અજ્ઞાન શું હશે? એટલે તો બહુ દૂર દ્રષ્ટિ નહીં પહોંચી ભાઈ, તો ખેતર બહુ લાંબુ હોય ને દ્રષ્ટિ ના પહોંચે ને એવું થઈ ગયું. પણ કોઈને નજીક આવું જ નથી, શું કરવાનું? બૈરાનું કોણ સાંભળે કે છે? શું કે પાછા કે પગની પાની ઉપર એમની બુદ્ધિ કે છે. બોલો, આવું બોલે જાણે પાછા બહુ મોટા બુદ્ધિશાળી થઈ ગયા ને એવી વાતો કરે. જો હજુ એક કે સાંભળે છે, ચાલો કઈ વાંધો નહીં. ના હવે તો એમને જોખમદાર છે. આપણે શું અજ્ઞાન એટલે શું? એટલે બોલો ને આગળ બેઠા એ તો બોલો, અજ્ઞાન શું હોય? વિઠ્ઠલભાઈ તમે બોલો, ચાલો અજ્ઞાન એટલે શું? બહુ ચક્કર લગાવો ભગવાન ના હવાર પડે. લો કઈ ખબર નહીં, બોલો શું ખાધું એ જ ખબર નથી. એટલે કિશોર બોલશે, આપણે પોસ્ટમેન જોજો, હા બસ તો બોલશે. આપો એમને માઈક, ખરેખર સારું જ બોલે છે, જો આપો એને, જો કહેશે હમણાં. આપણે નથી એને આપણે જે માનવું, જે આપણે નથી તે આપણે માનવું, એનું નામ અજ્ઞાન. આપણે શું નથી ને શું છે? અને એ જ્યાં સુધી માન્યતા આપણી અંદર રહેલી છે ત્યાં સુધી ભટકવાનું છે. પછી ગમે તે ક્રિયા કરો, ભગવાનની ભક્તિ કરો, સારું કામ કરો તો સારી જગ્યા ઉપર જવું પડશે, પણ જવું પડે ખરું. જ્યાં સુધી હું દિનેશ છું એવું ભાન છે ત્યાં સુધી શુભા શુભ કર્મ બંધાય. શું કહ્યું? એટલે બોલો ને, મારું બોલેલું તો આવડે ને. શુભા શુભ કર્મ એટલે કોઈને સુખ આપીએ તો શુભ કર્મ બંધાય, સારું કર્મ બંધાય. કોઈને દુઃખ આપીએ તો ખરાબ કર્મ બંધાય, આપણને દુઃખ પાછું આવે. એટલે કે જ્યાં સુધી હું દિનેશ છું ત્યાં સુધી આ બેમાંથી એક કાર્ય ચાલુ જ રહેવાનું, કારણ કે બંનેની ક્રિયા અહંકાર દ્વારા અજ્ઞાન દ્વારા થઈ રહી છે. એટલા માટે સમજાયું બધાને? આ એટલે બોલતા નથી. તમે બીજે શું કેમ ત્યાં એ જુઓ ને, પૂજન અમારું કરવાનું, તમે શું કેમ ત્યાં જુઓ છો? કહો તો તમને પહેરાવી દે હાર બધા. આપણે જે છે એ જાણીએ તો પછી શુભે કર્મ ના બંધાય અને અશુભે કર્મ ના બંધાય અને તમે છૂટતા જાઓ. તો કયું સારું બેમાંથી? વિઠ્ઠલભાઈ તમે બેન છે ને, બોલો ને.
હા કયું બેમાંથી કયું સારું? પેલી સારી લેવા જાય તો બધા પૂછા બેમાંથી કઈ સારી છે, તમે કેવું બોલો છો? આ બહુ સારી લાગશે તને, બહુ સારી લાગશે. કયું સારું? છૂટવાનું સારું. બરોબર છે ભાઈ? બધા બધા સંમત છો? સાચું? ચાલો ભાઈ, એ છૂટવા માટેના બધા કારણો સેવા પડે, નામ થવા પડે. એટલે આપણે અત્યાર સુધીમાં બંધાવાના કારણો સેવ્યા છે. કેવા સેવ્યા છે? તો કે છૂટવાના કારણો સેવીએ તો આપણે છૂટતા જઈએ. તો કે છૂટવા માટે શું કારણો સેવા પડે? દોડાથી બંધાયેલા હોય તો પેલા શું કરવું પડે? બોલતા નથી. હા, છોડવું પડે દોડવું. પણ બધા બંધાયેલા હોય તો કોણ કોને છોડાવે? પણ બાજુમાંથી કોઈ છોકરો જતો હોય ને કે આ બ્લેડથી આટલું કાપી આપને, તો આપણે છૂટા થઈએ કે ના છૂટીએ? પણ આપણે છૂટવા માટે અત્યાર સુધીમાં કોઈનો સહારો લીધો નથી. તો કે છૂટવાનો સહારો કોની પાસે લેવો પડે? જેવી રીતે આપણે આ સોનાની ચેન બનાવી હોય તો ક્યાં જવું પડે? એ કેટલી ખબર? બધાને ખબર છે. સોનીની પાસે જઈએ તો સોની આપણે લડ્યા વગર, બધું કર્યા વગર બનાવી આપે કે ના બનાવી આપે? એવી રીતે જે છૂટેલા હોય એમની પાસે જઈએ તો આપણને છોડાવી આપે. ને છોડાવી આપ્યા પછીનો આપણને અનુભવ થાય કે આપણે છૂટી રહ્યા છે. અનુભવ તો થવો જોઈએ ને કે આપણે છૂટી રહ્યા છે. તો કે એવી રીતે છૂટવા માટે, પોતાની આત્માની અનુભૂતિ કરવા માટે આત્મજ્ઞાની પુરુષને મળવું પડે, જેણે આત્માને જોયો છે, જાણ્યો છે અને અનુભવ્યો છે. એમની પાસે જાઓ એટલે તમને અનુભવ કરી આપે, કાયમ માટેના બંધનોથી તમને છૂટા કરી આપે. તમે બંધનોમાંથી છૂટી ગયા છો એવો તમને પોતાને અનુભવ થાય. અનુભવ થાય તો જ સાચું ને. હે, આપણે બધા કહે કે આ સાંકળ બહુ ઘરી છે, સાંકળ બહુ ઘરી છે, બધા એવું જ કહે છે ને. પણ કોઈએ મોડા મૂક્યા બી? બધા જગતના જે સાધુ સંન્યાસીઓ બધા શું કહે? સાંકળ બહુ મીઠી છે, સાંકળ બહુ મીઠી છે. પણ દાદા ભગવાન આવું બોલે નહીં, ખાલી મોડામાં જ મૂકી આપે. એટલે તમને પોતાનો અનુભવ થાય કે સાંકળ કેવી લાગે. હલાયો. એટલે જ્ઞાની પુરુષ પાસે શબ્દ ના હોય, અનુભવ હોય. તો કે અનુભવી પુરુષને આટલી બધી દુનિયામાં ક્યાં શોધીશું આપણે? દુનિયા તો આટલી મોટી છે, કેટલી 7 અબજની વસ્તી છે, કેટલી છે નહીં ખબર. નહીં એ બધું ઘરમાં જ કેટલા છોકરા છે તો ખબર છે ને. એ બધી ગણતરી હોય, કોના ઘરે કેટલા છોકરા છે આખી પોળમાં બધાને ખબર હોય. બોલો લે, હોય કે ના હોય? તો બોલતા નથી. હા, પાક્કું હોય. કોઈ કે આ છોડીને કોઈ હોય તો બતાડજો ને, પેલા ઘરે છે કે છોડી મોટી થયેલી કે શું છે, બધી જ ખબર હોય. બોલો. એટલે આ બધું આપણે જાણ્યું ને, આ ખબર પડવા માટે જાણ્યું ને. એવી રીતે આ જેમ જેમ જણાતું જાય ને એમ એમ આપણને અનુભવ થતો જાય. એટલે કે આવા જ્ઞાની પુરુષ મળે, એમની પાસે જઈએ તો આપણને કાયમના આ ભવ ચક્રમાંથી છોડાવી આપે. ભવ ચક્રમાંથી છોડાવવા માટે કોઈ નથી. માટે દાદા ભગવાને એ બધું તો પ્રાપ્ત થાય તો બહુ દૂરની વસ્તુ છે. જ્ઞાની મળે તો બહુ ભાવનાઓ કરવી પડે. કેટલા જન્મો ભાવના કરી હોય ત્યારે આપણી આંખ સમક્ષ આવે, એમને મળતું નથી. આ કિસ્સે જશે એક આપણા પ્રાઇમ મિનિસ્ટરને મળવું હોય ને તો એ કેટલી બધી ઓળખાણ જોઈએ, ના જોઈએ? પહેલાં નરેન્દ્ર મોદી સાહેબ તરત મળી જતા હતા, હવે મળવું હોય તો કેટલી બધી ઓળખાણ કરીએ ત્યારે એમને મળે. એવી રીતે જ્ઞાની પુરુષની કેટલું બધું પુણ્યાનું બંધી પુણ્ય હોય ત્યારે આપણને એની ઓળખાણ થાય. ઓળખાણ થયા પછી એમની પાસે બેસવાનું મળે,
એમની પાસે બેઠા પછી સાચી સમજણ મળે, સાચી દ્રષ્ટિ મળે, પછી સ્થિર થઈએ અને આખો બહાર નીકળવાનો રસ્તો પોતાને ખબર પડતો જાય. અને પછી જેમ જેમ એ અપનાવતા જઈએ, અપનાવવાનું એટલે કંઈ કરવાનું નથી, એ દ્રષ્ટિને વાપરતા જાઓ, એમ એમ તમે છૂટતા જાઓ. ચાલે એવું બધું થાય તો કે ના ચાલે? શું કહો છો? આ બધું થાય તો ચાલે કે ના ચાલે? કે દોડે? ખબર પડી કે ના પડી? કહો પહેલા. મેં કહ્યું એ ખબર પડી કે હવામાં ગયું? લો ફરીથી કહો. રેડિયો કેટલી વાર બોલે? આપણે રેડિયામાં કહીએ ફરી બોલો તો બોલે રેડિયો. તે કઈ હતા તમે? નહોતા કે બીજે પહોંચી ગયેલા? ઘણા બધા અહીં બેઠા હોય તો બીજે પહોંચી જાય. પાછા શું થાય? જ્યાં એને પેલું હોય ને કંઈક લગાવ હોય અથવા આડો અવળો બનાવ બની ગયો હોય ઘરમાં, તો ચિત્ત ત્યાંનું ત્યાં હોય. પેલા હવે ઘેર જઈશું, બોલશે કે નહીં બોલે આપણી સાથે, કે અબોલા રહેશે? એ બધું અંદર ચાલ્યા કરે બેઠા બેઠા. સત્સંગમાં આવી બધી ગોઠવણી થયા કરે. શું થાય? એટલે બધું છે ને સોંપીને શાંતિથી આ સત્સંગમાં આવ્યા હોય ને ત્યાં બેસવાનું, કે દાદા ભગવાન તમને સોંપ્યું, હવે પછી તમે બધું સંભાળી લેજો. ઘર ગયા પછી આપણે સંભાળવા જઈએ ને તો બધી તકલીફ થાય એવી છે, પણ એમને સંભાળીએ ને, સંભાળવાનું સોંપીએ ને તો બહુ સરસ સંભાળી લેવા છે. પણ આપણે કોઈ સોંપીએ નહીં ને, કારણ કે આપણે બધા આવડતવાળા બહુ ને પાછા, એટલે એમને સોંપીએ નહીં. જ્ઞાની પુરુષ કે અમને તો સોંપો ને, તમે જવાબદારી લઈ લઈએ તમારી પૂરેપૂરી. એટલે કૃષ્ણ ભગવાને અર્જુનને યોગ ક્ષેમ આપ્યો હતો. શું આપ્યો હતો? શબ્દ બોલતા ફાવશે ને? શું કહ્યું? યોગ ક્ષેમ એટલે શું હશે? કૃષ્ણ ભગવાને પૂછ્યું નહીં તમે આ બધું દહોર સેવા પૂજા કરો છો, કે આ બધું બોલીને ગયા? શું બોલીને ગયા છો? નહીં પૂછવાનું કે ખાલી અગરબત્તી દીવો જ કરવાનો? એટલે ભગવાન ખુશ થઈ જાય ને અગરબત્તી કરી એટલે? કશું કોઈ પૂછતું જ નથી, બસ આપણે દીવાબત્તી કરીએ ને એટલે આપણે તકલીફ નહીં આવે કે છે. પણ તકલીફ નથી આવતી? બોલો ને. પહેલા કરતા પણ અત્યારે તકલીફો વધી ગઈ છે, કારણ કે હવેથી લેડીઝ ભણી ગણેલી થઈ ગઈ. શું થઈ ગઈ? પેલાની સમ થઈ ગઈ પુરુષની, એટલે હવે એનું રાજ ચલાવતા થઈ જાય ઘરમાં. શું થાય? લગ્નમાં તો પાછળ હોય છે કે આગળ હોય? પછી આગળ જ થાય તે એવું થાય છે. સાત ફેરા વખતે લેડીઝ પાછળ હોય છે કે આગળ હોય? ચાર વખતે આગળ, પુરુષ આગળ, ત્રણ વખતે પાછળ રહે ને? એક જ વખત બોલો. હા, દાદા કહે છે ને પડ્યા પછી એમને અધીન રહીએ ને તોય બહુ થઈ ગયું, એટલે આ પાછળ રાખવાનું રાખેલું છે આ ફેરામાં. એમને ખાલી અધીન રહે ને તોય બહુ થઈ ગયું, કારણ કે આપણે પસંદ કરીને લાયા હોય છે ને. બોલો ને. પછી ના ગમતો ગમતો થાય છે ને, પહેલાં તો પસંદ તો આપણે કરીએ છીએ ને. મુલાકાત ગોઠવજો કે છે ઘરમાં. શું કહે છે? મુલાકાત ગોઠવીને વાતો ચીતો થાય પછી પસંદ કરીએ કે છે, ને છ એક મહિના જોઈ લઈએ કે છે આપણે, કે બરોબર મેળ બેસે છે કે નહીં બેસતો એકબીજાની વાતોનો. તથાય પણ છેવટે ભાંજગળો પડે છે, કારણ કે અત્યારે આપણે પસંદગી અત્તા નહીં કરીએ છીએ, પણ પહેલાનો બધો હિસાબ બાકી હોય એનું શું? એ હિસાબો બધા ખુલ્લા થાય છે, ને એ હિસાબો પૂરા કરવા માટે આપણે આ સંસારમાં આવેલા છે, ને એમાં ઘરમાં વધારે હિસાબો પૂરા કરવા માટે. જેટલા નજીક એટલા વધારે ગૂંચવાયેલા હોય ત્યારે નજીક આવવાનું થાય. તો હવે આપણે છૂટવું છે કે ભાઈ શું કરવું છે? બોલો. કેમ ધીમે ધીમે બોલો છો? પતિદેવ તો આવે તો જોર જોરથી બોલો છો. છૂટવું છે કે શું કરવું છે? કેમ એમને કહો છો? બધું થાય તો એમને કહો છો? એટલે દાદા ભગવાન કહે છે ખાલી છૂટવા માટેની ભાવના થશે ને તોય એને ગમે ત્યારે રસ્તો મળી આવશે. શું કહ્યું?
ખાલી આપ ભગવાન પાસે બેસો તો એટલી પ્રાર્થના તો કરો કે મારે છૂટવું છે, બસ છૂટવું છે, આખા સંસાર છોડી ભાગી જવાનું નથી. એ કહેતો ભાઈ પાછો આવે, પાછો છોડવાથી છૂટે એવો નથી, કોઈનાથી છૂટે એવો નથી. છોડીને ગયા છો ને તો પેલા હું ઓદીને લઈ આવશો તમને પાછા. એટલે ખાલી એક ભાવના ભગવાન પાસે કહો, મારે ભગવાન આ સંસારમાં મારી બધી સારી રીતે ફરજો બજાવી અને મારે છૂટવું છે બસ, તો ગમે ત્યારે બધી વસ્તુ ભેગી થઈ જાય ને આપણું કામ થઈ જાય. ચાલો હવે આગળ જવા દે બિહારી આનંદજી. માઇક સરખું કરો, નહીં મજા આવતી. જગત પોતે જ સ્વયં પરણો છે, એટલે આ જગત માં જ્યાં જાઓ કોઈ પણ જગ્યાએ જાઓ તો અંદર પ્રશ્નો ઊભા થયા જ કરે. જ્યાં જાઓ તમે જાત્રામાં જાઓ તોય પ્રશ્નો ઊભા થાય જોડે રહેનારા જોડે, ઘરમાં રહેતા હોય તોય પ્રશ્નો ઊભા થાય, અડોશ પડોશમાં રહેતા હોય જ્યાં પણ ભેગા થાય ત્યાં પ્રશ્નો ઊભા થાય. એ પ્રશ્નોનું જ્યાં સુધી નિરાકરણ ના આવે નવીનાનંદજી જે બધી વાતો કરી એ વાતો માણસને વિચાર કરતા મૂકી દે. એ વિચાર કરતા કે જે બેઝિક આપણા પ્રશ્નો છે, તો કે એ એ પ્રશ્નો માટે તમને વિચારતા કર્યા જયંતિભાઈ. હવે આ દાદા ભગવાનનું જે કંઈ છે, તમે સત્સંગમાં કીર્તન ભક્તિમાં આવેલા છો? કેટલી વાર આવ્યા? ઘણી વખત આવેલા. તો એ આ દાદા ભગવાનનું જે વિજ્ઞાન છે એ વિજ્ઞાન સમજવાનું છે, અને આ દાદા ભગવાનનું જે વિજ્ઞાન છે એ વિજ્ઞાન જેમ જેમ સમજાતું જાય એ સમજાય એમ ઉકેલ આવતો જાય. એટલે આપણું જે શરીર છે, શરીર તો બધા પાસે છે ને, દરેકની પાસે છે,
દરેકનું શરીર પ્રાપ્ત થયું છે કે પસંદ કરી લાયા છે જયંતિભાઈ? પ્રાપ્ત થયું છે. પસંદ કરવાનો અવકાશ છે? આપણું શરીર આપણે પસંદ કરી શકીએ એમ છે? તો હવે જે શરીર પ્રાપ્ત થયું છે એ શરીરની સાથે જે જે લોકો સંકળાયેલા છે, સુરતમાં, વરાછામાં અને વરાછામાં આ જગ્યાએ અને ઘરમાં જેટલા જેટલા ભેગા થયા, આજુબાજુ જે ભેગા થયા અને જેની જેની સાથે તમે વ્યવહારમાં સંકળાયેલા છો, તો કે એ જેની સાથે સંકળાયેલા છો તો કઈ રીતે સંકળાયેલા છો તમે? તો કે રાગ દ્વેષનો હિસાબ છે. શું છે? રાગ દ્વેષનો હિસાબ છે. એટલે એ હિસાબ પૂરા કરવા માટે આપણને આ વિજ્ઞાન અને આ દેહ આપણને પ્રાપ્ત થયું છે. બરાબર. એ જે જે લોકો સાથે આપણે હિસાબમાં આવેલા છે, કોઈ પણ પ્રકારના વ્યવહારમાં આવેલા છે, તો કે એ જે વ્યવહાર છે એ વ્યવહાર એમનામ પ્રાપ્ત થયો નથી. આપણને જે જે લોકો ભેગા થયા છે કે એમનામ ભેગા થયા નથી. આગલા પાછલા કેટલા બધા ઋણાનુબંધ હિસાબ હોય ત્યારે બધા ભેગા થાય. આ ભેગા કોણે કર્યા? તો કે આપણી મરજીથી ભેગા થયા છે બધા? તો કે ના, આ તો કુદરતે બધાને ભેગા કરેલા છે. ઘરમાં પણ જે આપણને ભેગા થયા છે, સગાવાલા જે ભેગા થયા છે, એ કુદરતે કર્યા છે. તમારી મરજીથી ભેગા થયા નથી. મરજી હતી પહેલાની, પણ અત્યારે જે જે વ્યક્તિ ભેગી થાય છે, જે જે સંજોગો ભેગા થાય છે, તો કે એ કુદરત તમને ભેગા કરી આપે છે. કોણ ભેગા કરે છે? કુદરત ભેગા કરી આપે છે. શા માટે કુદરત ભેગા કરે છે જયંતિભાઈ? માઇકમાં બોલો, કારણ કે પાછળ સંભળાય ને. માઇક પકડી જ રાખવાનું. યોગ હશે ભેગો થાય. યોગ હશે એટલે સારા યોગ છે અને ખરાબ પણ યોગ છે, કે બધા સારા જ છે? સારા યોગ જે જે પ્રાપ્ત થાય છે એ તો આપણને બહુ ગમે છે. સારા યોગમાં આપણને સુખ લાગે છે. સારો યોગ પ્રાપ્ત થાય તો એમાં આનંદ થાય છે. એટલે સારા સારા જે યોગ ભેગા થયા, હવે સારા સારા યોગ ભેગા થયા એટલે એમાં શું, વ્યક્તિઓ આવે, સગાવાલા આવે, ધંધો આવે, મિત્રો આવે, એ બધા જ સારા સારા યોગ કહેવાય. એટલે એ જે યોગ છે, તો કે એ યોગ આપણને ગમે છે. સારો યોગ જે છે એ આપણને સુખ આપે છે. શું આપે છે? સુખ આપે. સુખ આપે અને આનંદ આપે છે. અને જે ખરાબ યોગ છે, ખરાબ યોગમાં શું શું આવે જયંતિભાઈ? મેળ ના હોય, કોઈ પણ રીતે મેળ ના હોય, સગાવાલા જોડે, ઘરના જોડે, ધંધામાં મેળ ના હોય, એટલે એ બધા ખરાબ યોગ કહેવાય. અને ખરાબ યોગ આવે એટલે અંદર બેચેની ઉત્પન્ન થાય. શું થાય? બેચેની ઉત્પન્ન થાય, અસહજ લાગીએ. ને ક્યારે આમાંથી મુક્ત થઈએ
ક્યારે અહીંથી જુદા પડીએ એવું રહ્યા કરે. એટલે ખરાબ યોગમાં કેમ કરીને જલ્દી જતો રહો, કેમ કરીને જલ્દી છૂટો પડી જવું એવું અંદર રહ્યા કરે. પોતાનું ઘર હોય તોય અડધો કલાક બેસવું હોય તોય તકલીફ પડી જાય, જમીને બહાર નીકળી જવું પડે. બેસવું યોગ ના. એટલા જેટલા પણ યોગ છે, સારા યોગ છે કે ખરાબ યોગ છે, પણ એક ખરાબ યોગ ને સારા યોગ આપણને કોણે ભેગા કરી આપ્યા? કુદરતે. કેમ કુદરત કેમ એવું કરે? એટલે કુદરત બધાને મુક્ત કરવા માંગે છે જંદીભાઈ, બધાને. કારણ કે દરેકને સુખ જોઈએ છે, અને સુખ એવું કે કોઈ પણ પ્રકારનું બંધન ના હોય એવું સુખ લોકોને જોઈએ છે. કારણ કે દરેક જીવને મુક્ત થવું છે, દરેક જીવ ઉપર આપણા માથે કોઈ ઉપરી હોય એવું ઈચ્છતું નથી. તમે વ્યવહારમાં જુઓ કે ધંધામાં જુઓ, દરેક જણ સ્વતંત્ર થવા માંગે છે. શું છે જયંતિભાઈ? સ્વતંત્ર થવા માંગે છે. ઉપરી પણ કોઈને કોઈનું પોસાતું નથી. એટલે દાદા દાખલો આપતા હતા કે આ દરિયામાં તમે આ નાના છોકરાને લઈને જાઓ ને, નવા માટે લઈને જાઓ, જેટલા તમે આગળ જતા જાઓ એનો પગ નીચે અડે નહીં ત્યાં સુધી એ તમને વળગી રહે. તમે છૂટો કરવા માંગો તો એ છૂટો થાય, બરાબર વળગેલો રહે. એને લાગે કે મારા પગ પહોંચતા નથી ત્યાં સુધી એ વળગેલો રહે, અને પછી જેવા એના પગ નીચે જમીનને અડે એટલે તમને છોડીને ભાગી જાય. બને એવું કોઈ પણ ધંધો શીખતા હોય કે ધંધો શીખવા માટે આવ્યા હોય, જ્યાં સુધી એને કઈ ખબર પડતી નથી જ્યાં સુધી એને શીખવું છે ત્યાં સુધી એ તમારા કયામાં રહ્યા કરે. અને જ્યારથી એને એમ થાય કે હવે મારી પાસે પૈસો છે, પેલા સામેવાળાએ દુકાન આપવાનું કહ્યું છે, અને મને બધા વેપારીઓ ઓળખી પણ ગયા છે, જ્યાંથી એને થઈ જાય પછી કે સાહેબ કાલું કાલથી નોકરી નથી આવવા, સ્વતંત્રતા એને ગમે છે. એ સ્વતંત્રતાને ઝંખે છે. એ વ્યવહારિક સ્વતંત્રતા થી લઈને આંતરિક સ્વતંત્રતા સુધી પહોંચવા માંગે છે, પણ વ્યવહારિક સ્વતંત્રતા એ પણ એને જોઈએ છે. હવે ધંધો શીખી જાય તો પછી એ સારો ધંધો કરશે? તમારો ધંધો શીખી ગયો હોય પછી એ કયો ધંધો કરે? એ જ કરે કે બીજો કરે? એ જ કરે. હવે તમારી સામે દુકાન હોય એટલે દુકાને આપે ને, કે ભાઈ મારી દુકાન ખાલી જ છે તું વાપરજે,
ભરવા દે. પણ આપણને શું લાગે છે, આપણી ગેરસમજ શું ઊભી થાય છે કે આ મારી જોડે રહીને ધંધો શીખ્યો અને મને દગો કર્યો કે ને મારી સામે જ દુકાન ખોલી કે શું કહો મારી સામે જ દુકાન ખોલી ને કોનો વાંક દેખાય શીખવેડ્યો એટલે એનો વાંક આવા જો કે જા કેવો છે માણસ મારી પાસે રહીને બધું શીખ્યો અને બધું આમ અને હવે એને પોતાનું કર્યું અને મારી સામે એ હરીફાઈમાં ઉતર્યો છે એવું જ લાગે ને. હા એવું. એટલે આ જે ગેરસમજ ઊભી થાય છે તો મારી જોડે ધંધો શીખીને મારી સામે પડ્યો મારી સામે હરીફાઈમાં ઉતર્યો અત્યારે એ મને ગણતો જ નથી અત્યારે મારી સામે જોતો જ નથી બધું હું થાય કે ના થાય એનાથી આનંદ વધે કે ઘટે ઘટે કેમ હવે આપણે વિચારવાનું હોય કે એને 25 વર્ષ આ ધંધામાં કાઢ્યા છે તો એ કયો બીજો ધંધો શરૂ કરશે પછી એ કઈ નોકરી એ કઈ ના કરે ને સ્વાભાવિક છે કે એક જગ્યાએ 25 વર્ષ રહ્યો હોય જે બજારમાં તે બજારના લોકોને બધા ઓળખે કે ના ઓળખે લોકો સાથે મિત્રચારી થઈ ગઈ હોય બધું થઈ જાય એટલે એની સાથે પણ લોકો વ્યવહાર કરે ને ભાઈ લે આ તું લે મારી પાસે પૈસા છે થોડા આ લે એટલે બધો એને સપોર્ટ મળી રહે પણ આપણને શું લાગે વિરોધમાં છે અને મારા ઓળખીતાઓ પાસેથી એને લાભ લઈને મારી સામે પડ્યો આખું જગત એવું જ કે ના કે કયું સાચું જગત કે એ સાચું કે દાદા ભગવાન કે છે એ સાચું શું કે છે દાદા ભગવાન સિદ્ધાંત ઉપર એટલે જે કઈ પણ આપણી સાથે બની રહ્યું છે એ ગમતું હોય કે ના ગમતું હોય બધું ગમતું જ બને આપણી જોડે આપણને જે ગમે છે એવું બધા કરે આપણા ઘરમાં આપણને જે ગમે છે એવું બધા કરે છે તે લોકોને ગમે છે એવું તમે કરો છો વિચાર અલગ પડે એમના પ્રમાણે તમે ના ચાલી શકો તમારા પ્રમાણે એ ના ચાલી શકો સાથે એમ છતાંય સાથે જ હોય અને સાથે ને સાથે જ રહેવાનું બરાબર ને એટલે આ જગત કેવું છે જંતીભાઈ ના આંધળું ના કહેવાય આપણે આંધળા છે જગત તમારા હિસાબને આધીન તમારી સામે ગોઠવાઈ જાય તમારો જેવો હિસાબ છે હિસાબમાં શું આવે કે એ વ્યક્તિ થકી તમને સુખ પ્રાપ્ત થાય કે એ વ્યક્તિ થકી તમને દુઃખ પ્રાપ્ત થાય હિસાબ આ બે જ છે જે તે નિમિત્ત થકી આપણને સુખ મળે કાં તો જે તે નિમિત્ત થકી આપણને દુઃખ મળે પણ આપણને લાગે છે શું કે એ મને દુઃખ આપે છે એણે મને દુઃખ આપ્યું એ મને હેરાન કરે છે એ મારા કયા પ્રમાણે ક્યારે કરતી જ નથી એને એવું લાગે કે મારા કયા પ્રમાણે કશું કરતા નથી તો બંનેને એકબીજાનો વાંક દેખાય એકબીજાની ભૂલ દેખાય આ થાય છે ને થાય છે આ એકબીજાની ભૂલ ને એકબીજાનો જ વાંક દેખાય છે હવે એકબીજાની ભૂલ ને એકબીજાનો વાંક દેખાય
તો આનંદ થાય ના થાય? સારા કપડા પહેર્યા હોય, સારા મકાનમાં રહેતા હોય, એસી હોય, બધું હોય, તો આનંદ ના થાય? કેમ? અણસમજણ છે ત્યાં સુધી ઘરમાં ગમે તેટલી સુખાકારી હોય, ગમે તેટલી સુખ સુવિધા હોય, પણ આનંદ થાય નહીં. તો આનંદ ક્યાં છે? ક્યારે થાય? બંનેના મન એક થાય તો. હવે બંનેના મન એક થઈ શકે નહીં, કારણ કે બંનેના મન જુદા છે. એડજસ્ટમેન્ટ થઈ શકે, તમારા કાર્યમાં એ સહકાર આપે, એમના કાર્યમાં તમે સહકાર આપો, તમને ગમતું હોય એમાં એ સહકાર આપે, એને ગમતું હોય એમાં તમે સહકાર. એડજસ્ટમેન્ટ લેવાય, કારણ કે મન બંનેના અલગ છે, એટલે બંનેના સ્વભાવ પણ જુદા જુદા છે. સમજાય સંજીવભાઈ? આ સમજવાનું છે. તો કે જ્યાં સુધી તમને બીજાનો વાંક દેખાય છે, બીજાનો ગુણો દેખાય છે, ત્યાં સુધી આનંદ ના આવે. તમે એકલા રહેતા હોય તો આનંદ ના આવે. તમે લોકો એકલા રહેતા હોય તો આનંદ ના આવે, કારણ કે બીજાનો વાંક દેખાય છે ને, બીજાની ભૂલ દેખાય છે. એટલે દાદા ભગવાન શું કહે છે કે આ જગતમાં સુખી થવું હોય તો સાચી સમજણથી સુખી થવાય. મિલકતથી, ઘરના પરિવારથી, મિત્રોથી, એ જે બધા સુખી છે એ ટેમ્પરરી છે, પણ સાચી સમજણ થકી વ્યક્તિ સુખી થઈ શકે. હવે આપણી જે સમજણ છે, આપણી જે દ્રષ્ટિ છે, એ હંમેશા સામાનો આંખ જોવા ટેવાયેલી છે, સામાની ભૂલ જોવા ટેવાયેલી છે. બરાબર ને? આપણે જ્યાં જઈએ ત્યાં બેંક વાળો વાંક દેખાય છે, સામે વાળાનો. આખું જગત કહે કે બહુ સારા માણસ, બહુ સારા માણસ, પણ જ્યાં સુધી વાંક દેખાય છે સામેના નિમિત્તનો, સામેની વ્યક્તિનો, ત્યાં સુધી ક્યારેય સુખી થવાય નહીં, અને ક્યારેય આ સંસારમાંથી છૂટાય પણ નહીં. તો આ સંસારમાંથી મુક્ત થવું હોય, કાયમની સાચી સમજણ જોઈતી હોય, કાયમ આનંદમાં રહેવું હોય, તો પોતાની ભૂલ અને પોતાના સંજોગોને સમજતા શીખો. કઈ અંદર પ્રશ્નો થાય તો પૂછજો, તમને પણ કઈ પ્રશ્નો થાય તો પૂછાય, કોઈને પણ કઈ પ્રશ્નો ઉભો થાય આ વાતચીત દરમિયાન તો પૂછી શકે છે. જયંતિભાઈ પૂછશે, વાંધો નહીં. જયંતિભાઈ ને અંદર કઈ ના સમજાતું હોય એને વિગતે સમજવા માટે વાત થાય. મુક્ત થવા માટે દાદા ભગવાને આટલું આપ્યું આપણને. શું કહ્યું? સાચું સમજવું પડે, સાચી સમજણ વિશે. જગત પાસે જે સમજણ છે, જગતની જે સમજણ છે, એ આખી ઊંધી છે. કેવી છે? ઊંધી, ઊંધી છે. અને આખું જગત પાછું એમાં એક મત થાય. આખું જગત
એ સમજણ સાથે એકમત થાય, પણ ભગવાનની દ્રષ્ટિએ એ સમજણ ઊંધી છે. ભગવાને શું કહ્યું દાદા? ભગવાને શું કહ્યું કે જેને મુક્ત થવું છે, જેને સાચો આનંદ પ્રાપ્ત કરવો છે, એણે પોતાની ભૂલ જોતા શીખવું પડશે. પોતાની ભૂલ જોતા શીખવું પડશે. પોતાની ભૂલ કઈ રીતે ખબર પડે? આ પોતાની ભૂલ છે એ ખબર કઈ રીતે પડે? જયંતિભાઈ, અઘરો પ્રશ્ન છે પણ આવશે. વિચારોમાં કઈ અથડામણ હોય તો, આપણા વિચારોમાં કઈ અથડામણ હોય, અણસમજ થતી હોય, જ્યાં આપણને ભોગવટો આવે ને, જ્યાં જ્યાં આપણને ભોગવટો આવે, જે જે જગ્યાએ જે જે વ્યક્તિ સાથે આપણને તકલીફ જેવું લાગે છે, આપણને સંજોગ દુઃખરૂપ લાગે છે, ત્યાં સમજવાનું કે આપણો ભોગવટો છે. આપણી ભૂલને લઈને ભોગવટો આવે છે. જ્યાં જ્યાં દુઃખ ભોગવવાનો આવે, તકલીફ પડે, અગવડ પડે, તો સમજવાનું કે આપણી ભૂલ છે. આપણા ઘરમાં આપણને અગવડ પડે કે ના પડે, ના ગમતું એ બધું થતું હોય કે ના થતું હોય, શું કરી શકીએ? શું કરી શકીએ? કઈ નહીં. આપણા ઘરમાં જ બને છે બધું. આપણા ઘરમાં આપણો છોકરો હોય, આપણે કયામાં ના હોય, ડ્રિંક લેતો હોય, સોફ્ટ ડ્રિંક નહીં, હો હાર્ડ ડ્રિંક, શું કે છે એને, મીઠાભાઈ સમજ્યા ને? થોડું થોડું એ થોડું થોડું સમજ્યા, એ પૂરેપૂરું સમજી ગયા હોય. હાર્ડ ડ્રિંક એ સુરતમાં તો લે ને, ઘણા ઘરમાં રાખતા હોય, પીએ. પૈસો આવે એટલે શું કરે, હાથમાં પૈસો આવી જાય એટલે એ છોકરો પીતો થઈ જાય. હવે મા બાપ ને એ સંસ્કાર ના હોય છે. જે મા બાપ એકદમ સંસ્કારી હોય, આધ્યાત્મિક હોય, અને છોકરો અપીતો હોય, તો શું થાય? મા બાપની હાલત એકલું દુઃખ જ લાગે કે બીજું કઈ લાગે? ભોગવટો આવે. સમાજમાં એ લોકો વાત કરે ને, સમાજની બહુ વીક છે. સગાવાળા શું કહેશે, આ શું કહેશે, પણ છોકરાને કહી શકાય નહીં. કહીએ તો ગાંઠે નહીં, શું કરવાનું? અને એ પીને જ ઘરે આવે. એટલે એક વખત દાદા ભગવાન સાથે મુમુક્ષુ આવેલા. દાદા કે છે કે અમારે બહુ તકલીફ છે, કે છે દાદા, કે બોલો શું તકલીફ છે, બોલો તો ખરા. તો કે છે, આમ અમારા ઘરમાં બધી શાંતિ છે, ઘર છે, પૈસો છે, સુખ શાંતિ છે, બધું જ છે, પણ અમારો આ જે છોકરો છે, મોટો છોકરો, એ રોજ રાત્રે પીને આવે અને પછી ધમાલ કરે છે, ઘરમાં ધમાલ કરે છે, પીને આવે. દાદા ભગવાને કહ્યું કે તમે એને કહ્યું તો ખરું ને કે ભાઈ આ સારું ને
બધી શિખામણ આપી કે નહીં આપી? કે તો અમે ઘણી વખત એને કહ્યું, પણ એ સુધરતો જ નથી ને કોઈનું માનતો જ નથી. કે હવે મા બાપને શું લાગે કે છોકરો હેરાન કરે છે? હવે આખું જગત સ્વીકારે કે ના સ્વીકારે કે છોકરો હેરાન કરે છે? પણ ભગવાનની દ્રષ્ટિ જુદી હતી. જેટલા પણ લોકો આ જગતમાંથી મુક્ત થયા એમની દ્રષ્ટિ જુદી હતી. એટલે દાદા ભગવાને એમને કહ્યું, તમારે સાચી વાત જાણવી છે, સમજવી છે તો વાત કરો. કે છે તો કે એ સમજવા માટે તમે અહીંયા આવ્યા છે? કે છે એટલે કહ્યું દાદાએ કે જ્યાં સુધી એ ઘરે આવતો નથી તો એના પપ્પા કહે જ્યાં સુધી ઘરે ના આવે ત્યાંથી મને ઊંઘ જ નથી આવતી. કે જ્યાં સુધી એ ઘરે ના આવે ત્યાં સુધી મને ઊંઘ આવતી નથી. કે છે દાદા કહ્યું કે ઘરના બીજા બધા સભ્યો, એની વાઈફ, તમારા વાઈફ, બીજા એના ભાઈઓ છે બે, એ બધા તો કે બધા તો ઘસઘસા ઊંઘી જાય છે. કે છે મને એકલાને જ ઊંઘ આવતી નથી. કે અને એ આવે પછી ગમે તેમ બોલે, હું કહું એને કે ભાઈ તું જો તું બહુ આમ કરીશ તને ઘરથી બહાર કાઢી મૂકીશું. તો કે આ ઘર મારું છે, તમારે જવું જાઓ, હું જવાનો નથી. કે આ ઘર મારું છે. કે તું તો અમને ધમકાવે છે, કે અમને મારવા ફરી વળે છે. એટલે દાદા ભગવાને એમને સમજાવ્યું કે અત્યારે દુઃખી કોણ થાય છે? આ છોકરાના વ્યવહારથી સૌથી વધારે દુઃખી કોણ છે? તો કે જેને રાત્રે ઊંઘ આવતી નથી એ દુઃખી થઈ રહ્યો છે. કે ભગવાનની દ્રષ્ટિઓ કે જે અત્યારે હેરાન થાય છે, જેને અત્યારે ઊંઘ આવતી નથી, અને જ્યાં સુધી છોકરો ના આવે ત્યાં સુધી અંદર એના માટે બધું ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. એને એમ થાય કે આવા સંસ્કાર તો મેં આપ્યા નથી, ના ક્યાંથી લાયા. પણ છતાંય આ બધું એની નજર સમક્ષ બને છે. એટલે દાદા ભગવાને કહ્યું કે ઘરના બાકીના બધા સભ્યો નિરાતે ઘસઘસા ઊંઘી જાય છે, તમારા વાઈફ તમારી બાજુમાં સૂઈ ગયા છે એ પણ ઘસઘસા ઊંઘી જાય છે, અને તમને કેમ ઊંઘ નથી આવતી? તો કઈ કારણ હોય ને? શું કારણ હશે જયંતિભાઈ? દીકરો હશે એટલે દીકરો તો એની માં હોય છે, પણ એની માને તો ઊંઘ સરસ આવે છે. એના બે ભાઈઓ છે, સગા ભાઈઓ, તો એમને ઊંઘ આવી જાય છે. અહીંયા દાદા ભગવાને સિદ્ધાંત આપ્યો. હવે દાદા ભગવાનનો સિદ્ધાંત કેમ કહીએ છીએ કે આ સિદ્ધાંત જગતમાં પ્રચલિત નથી. જગતની દ્રષ્ટિ આખી ઊંધી છે. આખું જગત દીકરાને ગુનેગાર માને છે કે આ પીને બધાને હેરાન કરે છે, પીને બધાને તકલીફ આપે છે, પીને બધાને હેરાન કરે છે. જગતની દ્રષ્ટિ આ છે. પણ ભગવાનની દ્રષ્ટિ શું છે? તો કે અત્યારે જે હેરાન થાય છે એ ગુનેગાર. જગતની દ્રષ્ટિએ હેરાન કરનાર ગુનેગાર. જગતની દ્રષ્ટિ શું છે? હેરાન કરનાર. કોણ હેરાન
કરે છે, છોકરો દારૂ પીએ છે. એટલે જગતની દ્રષ્ટિએ આખું જગત એવું કે આ છોકરાને લીધે આ મા બાપ ને વહુ ને બધા દુઃખી થઈ રહ્યા છે, આખું જગત એવું કે. ભગવાન શું કે છે તો કે જેનો વાંક ના હોય એને તો દુઃખ હોય જ નહીં. દુઃખ હોય જેનો વાંક હોય એને દુઃખ હોય. તો અત્યારે જે દુઃખ ભોગવે છે, જેને ઊંઘ આવતી નથી, એ ગુનેગાર છે ભગવાનની દ્રષ્ટિએ. એટલે એ બાપાએ આ સમજવાનું, દાદાએ કહ્યું કે તમારે આ સમજણ રાખવી પડશે. કેમ કે પૂર્વ ભવમાં આ છોકરાને તમે ફટવેલો, એને અવળે માર્ગે ચડાયેલો, તે એ અત્યારે આ સામે આવીને ઉભો છે. એ આગલા જન્મમાં જે કરેલું હોય આપણને ખબર ના હોય, પણ જ્ઞાની પુરુષનો સિદ્ધાંત શું કહે છે, કાર્ય કારણ સાથે જોડે છે. અત્યારે બાપાને ઊંઘ આવતી નથી, બાપા દુઃખી થાય છે, તો કેમ થાય છે? તો કે આને લીધે. તો કે ના, આ કેમ તમને આવો ભેગો થયો? બીજા બે દીકરા તો સારા જ છે ને? બીજા બે દીકરા સારા છે કે નહીં? એના થકી તો સુખ પ્રાપ્ત થાય છે ને? એ બિચારા સામું નથી બોલતા, અને તમે કોઈ એમ કર્યા કરે છે, અને આ જ તમારી સામે થાય છે, તમને મારવા ફરી વળે છે. તમે દારૂનો પૈસા ના આપો કે મારીને, ચોરી કરીને, ગમે તેમ કરીને લઈ જાય, દેવું કરે જે મા બાપ ને ખબર ના હોય, મારીને લઈ જાય, વાઈફ ને પણ મારીને લઈ જાય. હાલો ફરક ના હાલો ફરક. આ રીતે જેને જેને અસર થાય છે, જેને જેને જેટલી અસર થાય છે એ એનો ભોગવટો છે. ઘરના દરેક સભ્યને અસર તો થાય, ઓછી વધતી ના થાય, તો કે દરેકને સરખી અસર ના હોય. કોઈ 5% હોય, કોઈ 10% હોય, કોઈ 25% હોય. તો દાદા ભગવાને આ સિદ્ધાંત આપ્યો એમને. શું કહ્યું? કયો સિદ્ધાંત? કે ભોગવે તેની ભૂલ. શું કહ્યું? ભોગવે તેની ભૂલ એટલે શું સમજ્યા તમે? અત્યારે જે દુઃખ ભોગવી રહ્યા છે, ભોગવી રહ્યા છે એ ગુનેગાર, દુઃખ આપનાર નિમિત્ત છે. શું છે? નિમિત્ત છે. પણ આખું જગત નિમિત્ત નો વાંક કાઢે છે. આખો જગત નિમિત્ત ને દૂષિત માને છે. કારણ કે આખા જગત પાસે દ્રષ્ટિ ઊંધી છે. ઊંધી છે એટલે શું? કે જે દુઃખ આપે છે એ ગુનેગાર. જગતની દ્રષ્ટિ આ છે. હવે જો એ દ્રષ્ટિ સાચી હોય કે જે દુઃખ આપે છે એ ગુનેગાર છે, એ સાચી હોય તો બધાને શાંતિ રહેવી જોઈએ, બધાને શાંતિ થવી જોઈએ. પણ એ જ્ઞાન સાચું નથી. દુઃખ આપનાર ગુનેગાર છે એ જ્ઞાન સાચું નથી. જગતની દ્રષ્ટિએ એ સાચું કહેવાય, પણ જેને મુક્ત થવું છે, જેને શાંતિ જોઈએ છે, તો એને વાસ્તવિકતા સમજવી પડશે. અને આ દાદા ભગવાનનું જ્ઞાન એ વાસ્તવિક જ્ઞાન છે, અને એ તમને મુક્તિ તરફ લઈ જનારું છે. ભોગવે તેની ભૂલ એટલે જે અત્યારે હેરાન
એ ગુનેગાર કોણ સ્વીકાર્યા જયંતિભાઈ? સમજવા છતાંય ના સમજાય એવું છે? સમજવા છતાંય, સમજાવવા છતાંય ના સમજાય એવું આ છે. પણ જે જ્ઞાને કરીને ભગવાન મુક્ત થયા, યુદ્ધ કરીને રાજપાટ ભોગવીને એમને પણ સુખ દુખાયા. રામચંદ્ર ભગવાન લો, કૃષ્ણ ભગવાન લો, મહાવીર ભગવાન લો, આપણા કરતા ઓછા દુખાય કે વધારે? વધારે. ને એ વધારે દુખાયા. એમની પાસે એવી એવી સમજણ હતી કે ગમે તેટલા દુઃખ આવે તોય એ હસતા ને હસતા એમની જે નિરાકુરતા હતી, એમના મોઢા પર ક્યારે વ્યગ્રતા દેખાય નહીં, કોઈ પણ પ્રકારનો બદલો લેવાનો કે પ્રત્યાઘાત કરવાનો અંદર ભાવ ઉભો ના થાય. આ સમજણ હતી એમની પાસે કે મારી સાથે જે બની રહ્યું છે, ગમતું કે ના ગમતું, ભાવતું કે ના ભાવતું, એના માટે હું જ સંપૂર્ણ જવાબદાર છું. અને આ મારા કર્મનો ભોગવટો છે. નિમિત્ત તરીકે વાઇફ હોય, દીકરો હોય, ભાઈ હોય, ભત્રીજો હોય કે મિત્ર હોય, કોઈ પણ હોય શકે. ઘરમાં એકબીજાની હાજરી થી એકબીજાની તકલીફ નથી થતી? મોટો પરિવાર હોય તો કેટલું હોય હોય ને? તો કે ઘરમાં ને ઘરમાં જ કુરુક્ષેત્ર છે. એટલે આ સિદ્ધાંત એને વિગતે સમજી લેવાનો છે. એટલું અંદરથી આપણે દ્રઢ કરવાનું છે કે મારી સાથે જે બની રહ્યું છે એ મારા પોતાના હિસાબના કારણે બની રહ્યું છે. જે કઈ બની રહ્યું છે એના આધારે તમને દુઃખ થાય છે તો એના માટે તમે સંપૂર્ણ જવાબદાર, અને તમને સુખ થાય છે એના માટે પણ તમે જવાબદાર. સમજાય? એટલે ભોગવે તેની ભૂલ. અહીંયા શાંતિથી બેઠા હોય અને સમાચાર આવે કે ખેતરમાં ઉભો પાક બધો મળી ગયો, શું થાય? ત્યાં લાગી જાય, અંદર આગ લાગે એવું થઈ જાય ને, બળી જાય ને બધું અંદર. ત્યાં તો બળી ગયું પણ અહીંયા અંદર બળવા માંડે. કોણ હતું, શું હતું, કઈ રીતે થયું? બે ખોટ જાય ને, બે ખોટ જાય. એક તો લમણે લખેલી ખોટ તો છે, અત્યારે તને જે તકલીફ પડી, દુઃખ પડી, એ તારી ભૂલના કારણે છે, માટે તું એનો સ્વીકાર કરી લે. મારી ભૂલને કારણે આ નિમિત્ત ભેગું થયું છે, મને આ દીકરો મને ભેગો થયો છે, દારૂડિયો એ મારી ભૂલને કારણે ભેગો થયો છે. હવે જો એને પેલાની ભૂલ જુઓ તો નવું કર્મ બંધાય. એ બીજી ખોટ, બીજી ખોટ શું? દાદા, આ ભોગવે તેની ભૂલ તમને એક ખોટ ઉપર લાવી દે. જે બની રહ્યું છે એ તો છે જ, એ સિંગલ ખોટ છે.
પણ તમે સામેવાળાની ભૂલ જુઓ તો એ બીજી ખોટ છે, ત્યાં નવું કર્મ બંધા. એટલે આ ભોગવે તેની ભૂલ તમને તમામ કર્મથી મુક્ત કરે છે, અને ફક્ત પોતાના મન વચન કાયા અને પોતાના અંતસ્કરણ ઉપર તમને લાવી દે છે. બરાબર. હવે આપણે નિમેશાનંદજીનો લાભ લઈએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ખાસ તો વિઠ્ઠલભાઈ કુટુંબ દીઠ એક પુસ્તક આપી દીધો, બધા નીકળી જાય છે. જેને જેને આ દાદાના પુસ્તક જોઈતા હોય ત્યાં મૂકેલા છે, ત્યાં આ બાજુ આવી જાય. કુટુંબ દીઠ પુસ્તક આ પ્રસાદી રૂપે, પ્રભાવના રૂપે જય સચ્ચિદાનંદ. દરેકને પુસ્તક મળી હોય, ખાસ જેમને ના મળ્યા હોય આ પ્રસાદી રૂપે લઈજો. દાદા ભગવાનની છે પુસ્તક. ખૂબ સરળ ભાષામાં આ પુસ્તકમાં સત્સંગ આપ્યો છે, જરૂરથી વાંચજો. બોલાવું છું બધા બોલજો. નમો વિતરા ગાય, નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો ઉવઝાયાણમ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમોકારો, એસો પંચ નમોકારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવેસિમ, મંગલાનંદ પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ. ઓમ નમ
नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आ पुस्तक ना सेट मा छे सत्साधन। આ પુસ્તક છે, આ તમને જે આપ્યા છે પુસ્તક જે આપ્યું છે એમાં દાદા ભગવાને બતાવેલી પક્ષ નહીં, સંપ્રદાય નહીં, કોઈ ધર્મ નહીં, કોઈ નિયમ નહીં, એવી વિધિ બતાવી છે। ખરેખર આ વિધિ દરેક મનુષ્યને સંસારમાં સુખરૂપ થાય અને સંસારમાંથી દરેક પ્રકારે મુક્ત થઈ શકીએ એવી દાદા ભગવાને દરેક ભગવાન દરેક શાસન દેવ દેવીઓ સ્વીકાર કરે એવી વિધિ છે। હમણાં મેં જે બોલાવ્યો એ ત્રિમંત્ર હતો અને એનું ત્રિમંદિર કામરે ચાર રસ્તા ઉપર દાદા ભગવાનની હયાતીમાં એમની હાજરી હતી અને એ મંદિરનું નિર્માણ થયું હતું। પ્રતિષ્ઠા વખતે દાદા ભગવાન રહ્યા નહોતા, કારણ કે દાદા ભગવાન પ્રગટ થયા અંબાલાલ મૂળજીભાઈ પટેલ એમનું સંસારી નામ 1958 સાલ એમની ઉંમર 50 વર્ષ સુરત સ્ટેશનના પ્લેટફોર્મ પર બેઠા હતા અને બરોડા જવાની ટ્રેનની રાહ જોતા હતા અને એકાએક બટ નેચરલ પરમાત્મા અંબાલાલ મૂળજીભાઈ પટેલની મય પ્રગટ થયા અને એ અંબાલાલ મૂળજીભાઈ પટેલની મય જે પ્રગટ થયા તે દાદા ભગવાન અને કેતા કે જેવા મારી મય પ્રગટ થયા છે તેવા તમારી